हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ સ્વાદ સાથે વિસરાતી જતી વાનગી છીબા ઢોકળી। તો ફ્રેન્ડ્સ, આ છીબા ઢોકળી બનાવવામાં તમારે આગળથી કોઈ પ્રિપરેશન કરવાની જરૂર નથી। માત્ર 15 જ મિનિટમાં છીબા ઢોકળી તૈયાર થઈ જશે અને સ્વાદ તો એવો, એક વખત બનાવી લીધો તો ઘરમાં નાનાથી મોટા બધાને આ સ્વાદ દાઢે રહી જશે। તો ચાલો બનાવીએ દાદી નાનીના વખતથી બનતી છીબા ઢોકળી। તો છીબા ઢોકળી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધેલો છે। ચણાનો લોટ રેગ્યુલર પેકેટમાં આવે છે એ જ લીધેલો છે। તો એક મોટા વાસણમાં લઈ લેશું। છીબા ઢોકળી એક ખાસ મેથડથી બનાવવામાં આવતી હોય છે। રેગ્યુલર તમે ઢોકળા કે ઢોકળી બનાવતા હોય એ રીતે નહીં, પણ આ છીબા ઢોકળી બનાવવાની એક અલગ જ પ્રોસેસ છે। તો હવે મસાલામાં એક લીલું મરચું આ રીતે બારીક સમારીને લીધેલું છે એ ઉમેરી દેશું। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડી કસૂરી મેથી ઉમેરશું। કસૂરી મેથીથી પણ આ ઢોકળીમાં બહુ સરસ સ્વાદ આવે છે। તો હાથેથી ચોળી અને આ રીતે ઉમેરી દેવાની અને થોડા ફ્રેશ ધાણા ઉમેરી દેશું। અડધી ચમચી જેટલું તેલ ઉમેરશું જેથી ઢોકળી ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ રહે। બધું જ મિક્સ કરી દીધા પછી થોડું થોડું પાણી લેતા આપણે ઢોકળીનું બેટર તૈયાર કરી લેશું। આ બેટર વધારે થીક પણ નથી રાખવાનું અને એકદમ પાતળું પણ નથી કરવાનું। તો અહીંયા થોડું થોડું પાણી લેતા આ રીતે મેં બેટર તૈયાર કરી લીધું છે। બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં તો અહીંયા તમે જુઓ કે ચમચીમાં લેતા આ રીતના પડે ને એવું આપણે બેટર થીક રાખવાનું છે। આ બેટર વધારે પાતળું કે વધારે જાડું નથી રાખવાનું। કેમ એ પણ હું તમને જણાવી દઉં। તો રેગ્યુલર ઢોકળાની જેમ આપણે ઢોકળી તૈયાર નથી કરવાની। આની મેથડ એકદમ સરસ અલગ છે, જે વાત તમને મેં આગળ જણાવેલી છે। હવે થાળીમાં એકદમ ઓછું તેલ લગાવવાનું છે, વધારે તેલ નથી લગાવવાનું। આ રીતે તેલ લગાવી લીધા પછી ઢોકળીનું બેટર આપણે થાળીમાં લઈ લેશું અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી આપણે થાળીમાં ઢોકળીનું બેટર પાથરી દેવાનું છે। અને આ બધી પ્રોસેસ કરીએ ત્યારે ગેસ પર પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું। આ ઢોકળી આપણે બહુ જાડી પણ નથી પાથરવાની, મીડિયમ આ રીતે પાથરી દેવાની। તમે જોઈ શકો છો કે 2 ચમચી જેટલા જ બેટરમાં મેં આ રીતે ઢોકળી પાથરી દીધી છે। અડધી ચમચી જેટલું બેટર મેં ફરી પાછું લીધેલું છે। આ રીતે ઇવનલી સ્પ્રેડ કરી લેવાનું। અને આ ઢોકળી બનાવવા માટે થઈને શું વાત ધ્યાનમાં રાખવાની છે એ પણ હમણાં તમને ઢોકળી સ્ટીમ કરવા મૂકું એટલે જણાવી દઉં। તો અહીંયા તમે જુઓ કે આપણી ઢોકળી આ રીતે એકદમ સરસ સ્પ્રેડ કરી દીધી છે। તો અહીંયા ઢોકળી સ્ટીમ કરવા માટે તપેલામાં મેં પાણી ગરમ કરવા મૂકેલું છે। હવે તપેલાનો માપ થાળીનું જોઈ લઈએ। અહીંયા તમે જોઈ શકો છો કે થાળી ઉપર મૂકતા થાળી અને તપેલાનો માપ સેમ છે, પણ આ ઢોકળી આપણે આ રીતે સ્ટીમ નથી કરવાની। ઢોકળી સ્ટીમ કરવાની મેથડ અલગ છે। આ થાળી આપણે આ રીતે ઊંધી તપેલા પર રાખી દેવાની છે અને તપેલામાં પાણી એકદમ સરસ ગરમ થઈને પછી જ આ પ્રોસેસ કરવાની છે। જો તમે બેટર ઢીલું રાખેલું હશે તો થાળી તમે તપેલા ઉપર ઊંધી વાળશો એટલે તમારું બેટર તરત જ પાણીમાં પડવા માંડશે અને જો તમારું બેટર કઠણ હશે તો તમારી ઢોકળી એકદમ ડ્રાય થશે। એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। આ ઢોકળીને સ્ટીમ થતાં વધીને 2 થી 3 મિનિટ થશે। હવે આ થાળીમાં ઢોકળી સ્ટીમ થાય ત્યાં સુધીમાં હું બીજી થાળી તૈયાર કરી લઉં છું। 2 થી 3 મિનિટ પછી આપણે ઢોકળી ચેક કરી લઈએ। અહીંયા જુઓ કે આપણી ઢોકળી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે। હાથેથી અડતા હાથમાં બિલકુલ ચોંટતી નથી। તો એ જ રીતે મેં બીજી પ્લેટ પણ તૈયાર કરી લીધી છે, તો એ પણ સ્ટીમ કરવા મૂકી દેશું। હવે અહીંયા ઢોકળી ગરમ છે ત્યાં ઢોકળી ઉપર આપણે તેલ લગાવી દેશું। ઢોકળી ઉપર તેલ લગાવી દીધા પછી થોડો અચારી મસાલો છાંટી દેશું
આ મસાલાનો સ્વાદ ઢોકળીમાં બહુ સરસ આવતો હોય છે, તો ખાસ છાંટવાનો. જેવી રીતના તમે ખીચું બનાવી અને ખીચુંમાં આ રીતે આચારી મસાલો નાખો છો ને, એવો જ સ્વાદ આ ચીબા ઢોકળીમાં પણ આવશે. હવે ઢોકળીમાં આ રીતના ઊભા 2 થી 3 કટ લગાવી દેશું અને તૈયાર કરેલી ઢોકળી આ રીતે આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ આરામથી આપણી ઢોકળી નીકળી જાય છે. તૈયાર કરેલી ઢોકળી આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે, માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જતી ચીબા ઢોકળી. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલી ચીબા ઢોકળીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.